Previous lecture we seen that features and components of international organization behavior. Now start from today. Positive organizational behavior. What is the meaning of positive organizational behavior? In that positive behavior from organizational, okay, in which first self confidence, hope, optimism, resilience, and positive psychological capital, unique, measurable, improvable, and also movable, effective in a performance, etc. Positive organization behavior in which functioning to work with self confidence, believing the capability of using cognitive resources for the attaining specific result. સેલ્ફ કોન્ફિડન્સ પોતાના ઉપર જો કોન્ફિડન્સ હશે તો એ આગળ પોઝિટિવ બનશે. અગર પોતે જ લેસ કોન્ફિડન્સ હશે તો એ આગળ વધી શકશે નહીં ઇન ઓર્ગેનાઇઝેશનલ બિહેવિયર. હોપ મીન્સ કે હોપ ઇઝ ફ્યુચરમાં હોય છે, ફોર ફ્યુચર માટે. હેવિંગ અ પાવર એન્ડ પાથ ઓફ મૂવમેન્ટ ફોર અચીવિંગ ગોલ્સ ક્યારે અચીવ થાય તો કે ફ્યુચરમાં. ફોર સમ ટાઈમ લોંગ ટાઈમ રૂલ હોપ ગોલ હોય છે કે શોર્ટ ટાઈમ ગોલ હોય છે. આ પીરિયડ્સને આપણે લોંગ ટર્મ ગોલ પણ કહીએ છીએ. જ્યારે એ હોપ ક્યારે બને તો કે ફોર ફ્યુચર માટે હોય છે. ઓપ્ટિમાઇઝમ એટલે કે આશા, કોઈ પણ વસ્તુની આશા હોય એને ઓપ્ટિમાઇઝમ કહેવામાં આવે છે. અ થિંકિંગ સ્ટાઇલ વિચ રિલેટેડ પોઝિટિવ ઇવેન્ટ્સ ટુ ઇન્ટરનલ પરમનન્ટ એન્ડ કોમ્પ્રિહેન્સિવ કોઝિસ. આ ત્રણ પાર્ટમાં ડિવાઇડેડ કરવામાં આવે છે. ફર્સ્ટ ઇઝ ઇન્ટરનલ પાર્ટ, પરમનન્ટ પાર્ટ એન્ડ ઓલ્સો કોમ્પ્રિહેન્સિવ કોઝિસ. આશા કઈ કઈ જગ્યાએ હોય છે તો કે આટલી જગ્યાએ હોય છે. ફોર ક્યારે? પ્રેઝન્ટમાં આશાવાદ. રેસિલાયન્સ ઇટ એટલે કે સ્થિતિસ્થાપકતા હોય. It means resilience, the ability of returning from the majority or failure or the positive chances which seems સ્ટ્રેસફુલ. આપણે રેસિલાયન્સ હોય એમાં કઈ રીતે પોઝિટિવ છે, કઈ રીતે ફેલર છે, કઈ રીતે સક્સેસ બને છે કે કઈ રીતે ફેલર બને છે, એ રેસિલાયન્સમાંથી આપણને જાણવા મળે છે. પોઝિટિવ સાયકોલોજીકલ કેપિટલ ક્યાં ક્યાં છે તો ઇન વિચ કે યુનિક, તે એક યુનિક રીતે જણાય છે. બીજું મેઝરેબલ, મેઝર કરવામાં આવે છે. થર્ડ ઇઝ ઇમ્પ્રુવેબલ, ઇમ્પ્રૂવ બી કરવામાં આવે છે. અને ફોર્થ ઇફેક્ટિવ પરફોર્મન્સ, સારું પરફોર્મન્સ પણ આપવામાં આવે છે. નેક્સ્ટ વી સી ધેટ definition of positive organizational behavior. What is the positive organizational behavior? Positive of the study that focused on discovering, nurturing and developing positive psychological human capabilities that can make personal and organization life worth living. એટલે કે પર્સનલ અને ઓર્ગેનાઇઝેશનલ લાઈફને કેવી રીતે વર્થ સાથે જીવવામાં આવે એનો વર્થ શું છે ને એ હ્યુમન કેપેબિલિટીઝને આધારે આપણે નક્કી કરી શકાય છે. હ્યુમન બિહેવિયરનું એનું સ્ટડી કરવામાં આવે છે કે જેટલું એ પોઝિટિવ છે કેટલું એ નેગેટિવ છે એના પર ફોકસ કરવામાં આવે છે. ડિસ્કવરિંગ એટલે કે શોધ કરવામાં આવે છે. ન્યુટરિંગ એટલે એને ન્યુટરિંગને ડેવલપ કરવામાં આવે છે. અને ખરાબ જે સ્કિલ હશે એને નીકાળીને સારી સ્કિલને ડેવલપ કરવામાં આવે છે ફોર ફિઝિકલી હ્યુમન કેપેબિલિટીઝ by Fred Luthans. Now we can see that level of positive psychology in which first valued subjective experience. This level is include well-being, pleasure, anand for future, satisfaction level for the pastમાં જો સેટિસ્ફાઈડ હશે તો એ ફ્યુચર માટે કંઈ નક્કી કરશે. હોપફુલ ઇન ફ્યુચર, હોપ ક્યારે આવશે તો કે ફ્યુચરમાં આવશે. અને ફોર્થ વન ઇઝ અ ફ્લો ઓફ હેપીનેસ. હેપીનેસ ક્યારે હશે તો કે અત્યારે આપણને વર્ક કરવા માટેની હેપીનેસ ક્યારની ખબર પડે તો કે અત્યારે. તો આપણે ફોર વસ્તુ જોઈએ વેલ્યુડ સબ્જેક્ટિવ એક્સપિરિયન્સમાં. પહેલી વસ્તુ કે પ્રેશર, આનંદ હોવો જોઈએ. બીજી વસ્તુ તો કે હોપ તો કે આશા હોવી જોઈએ. ક્યારે આશા ક્યારે દર્શાવશે તો કે ફ્યુચરમાં, ફોર ફ્યુચર. સેટિસ્ફેક્શન, તો સેટિસ્ફેક્શન ક્યારે અગાઉ આપણે કોઈ વર્ક કરેલું હોય એમાં આપણે સેટિસ્ફાઈડ હોય તો ઇન ધ પાસ્ટ. એન્ડ ફોર્થ વન ઇઝ ધ ફ્લો ઓફ હેપીનેસ. તો હેપીનેસ ક્યારે હશે વર્ક કરવાનું તો કે ઇન પ્રેઝન્ટ, અત્યારે હેપીનેસ કરવાનું વર્ક હશે. તો ઇટ ઇઝ અ વેલ્યુએબલ સબ્જેક્ટિવ ઓફ એક્સપિરિયન્સ. નાવ સેકન્ડ ઇઝ અ પોઝિટિવ ઇન્ડિવિજ્યુઅલ ટ્રેટ્સ. Positive individual traits, this level is continuous. Some basic individual quality, positive quality, organizational behavior depend upon positive traits like love, courage, interpersonal skill, aesthetic, forgiveness. એટલે પોઝિટિવ બસ કોઈ પણ બનાવ બને તો આપણે એમાં પોઝિટિવ વસ્તુ પહેલાં લેવાની, બરાબર. એ એટલે પોઝિટિવ ઇન્ડિવિજ્યુઅલ ટ્રેટ્સ. પોતપોતાની અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ ટ્રેટ્સ હોય છે. થર્ડ ઇઝ અ civic wired in the institutions.
in which this leveling positive psychology moves individual towards better citizenship. It continues some important civic virus it means good qualities. કયા પર્સનમાં કેવી ક્વોલિટીઝ છે ને એ ડિફાઇન કરવામાં આવે છે ફોર ધ સિવિક વેટર્સ એન્ડ સિચ્યુએશન. ધીસ વાયરટ મેક્સ અપ ઇન્ડિવિજ્યુઅલ અ બેટર સિટીઝન, સારા માણસ બનાવે છે. આ થર્ડ વન હતું એ, તો કે સિવિક વાયરટ ઇન્ડિવિજ્યુઅલ. ધીસ પોઝિટિવ સાયકોલોજીકલ એલિમેન્ટ એટ 3 લેવલ્સ ઓફ પોઝિટિવ. કઈ કઈ જગ્યાએ શું કરવાનું રહેશે આ સિવિક વાયરટ એન્ડ ઇન્સ્ટિટ્યુશનમાં? તો કે ફર્સ્ટ ઇઝ ધ ગુડ ક્વોલિટી, એની શું શું હોય છે? તો કે રિપેર વોટ ઇઝ ધ રોંગ, જે ખોટું હશે એને સુધારવામાં આવશે, બરાબર. સેકન્ડ ઇઝ આઈડેન્ટિફાઈ ધ ન્યુટરિંગ વોટ ઇઝ ધ ગુડ, એના માટે સારું શું છે ને એને આઈડેન્ટિફાઈ, સારું શું છે એ શોધ કરવાનું અને એના ઉપરથી એને આગળ એનું જે પોઝિશન હોય ત્યાં સુધી પહોંચાડવાનું. પછી થર્ડ શું છે? તો કે ડિસ્કવરિંગ હાઉ પીપલ વર્ક લેસ બોરિંગ, પીપલ કેવી રીતે બોર ઓછા થાય ને એ વસ્તુ એને ડિસ્કવરિંગ કરવાની, એને શોધ કરવાની. અને હાઉ ટુ મેક પીપલ બોરિંગ, પીપલ કેવી રીતે ઓછા બોર થાય ને અને એને કેવી રીતે ફની બને વસ્તુને, કેવી રીતે સ્ટ્રેટ લાઇનમાં જાય વસ્તુ, એ રીતે જોવાનું, બોર ના થવા દેવાનું. વિધિન કે 5 કે 10 મિનિટ્સનું હોય તો એને વધારે એક્સપાન્ડ નહીં કરવાનું, એને 5 કે 10 મિનિટ્સમાં લિમિટમાં કમ્પ્લીટ કરી દેવાનું. ફોર્થ વન ઇઝ મેકિંગ ધ વર્ડ એન્ડ વર્ક પ્લેસ મોર મિનિંગફુલ, વર્કને એવી રીતના બનાવવાનું કે મિનિંગવાળું હોય, કોઈ મિનિંગલેસ વર્ક નહીં બનાવવાનું, જેથી કરીને તેનો ઓર્ગેનાઇઝેશનલ બિહેવિયર છે એ પોઝિટિવ રહે. નાવ we can see components and dimension of psychological organizational behavior. It is a main part of organizational behavior. Key components of, also it said key components and dimensions of psychological organizational behavior. Components of organizational behavior, in which first is the optimism. I said that ashavad. First of ashavad introduction, second is hope, third one is happiness, fourth one is self-efficiency, fifth one is emotional intelligence, and sixth and last is resiliency. Okay, now we see in detail. First is optimism. Optimism is a complex psychological positive construct to emotional intelligence. કોઈ ઇમોશનલ ઇન્ટેલિજન્સ હોય એને કેવી રીતના બનાવે કે તો હોપફુલ બનાવે, ચીયરફુલ બનાવે, કોન્ફરન્સ બનાવે અને એમાંય કોન્ફિડન્સ લઈ આવે, એ વસ્તુને બ્રાઇટ બનાવે, ગુડ સ્પિરિટ આપે અને એન્થુઝિયાસ્ટમ ઉત્સાહિત એ લોકોને કરવામાં આવે છે ફોર આશાવાદ. કેના માટે? ઓપ્ટિમિઝમ માટે. ઓકે, now optimism is a complex psychological positive constructive emotional intelligence. It makes a one thing accept of the regret positive way in the predisposed in the term of a good characteristic like hope and cheerful, etc. Now we can see characteristic of optimism, in which first unique psychological contract to understand human functioning to organizational behavior in general. ઓર્ગેનાઇઝેશનનું બિહેવિયર શું છે એ યુનિક રીતે સાયકોલોજીકલ રીતે કન્સેપ્ટથી એને સમજવામાં આવે છે. ફોર સેકન્ડ પાસ્ટ, પ્રેઝન્ટ એન્ડ ફ્યુચર ઓપ્ટિમિઝમ. પાસ્ટનું એક ઓપ્ટિમિઝમ શું હતું આપણે આગળ જોયું કે પાસ્ટમાં કેવી રીતના છે તો કે એનું સેટિસ્ફેક્શન શું છે એ પાસ્ટમાં જોવામાં આવે છે. પ્રેઝન્ટ એન્ડ ફ્યુચર ઇન્વોલ્વ્સ એક્સપેક્ટેડ પોઝિશન આઉટકમ્સ આઉટ ઓફ પાસ્ટ, પ્રેઝન્ટ એન્ડ ફ્યુચર ઓલ્સો ઇવેન્ટ્સ. ઓપ્ટિમિઝમ પર્સન ટેક એવરીથિંગ એન્ડ એવરી આઉટકમ પોઝિટિવલી. પાસ્ટનું હોય, ફ્યુચરનું હોય કે પછી પ્રેઝન્ટનું હોય, બધાને આપણે પોઝિટિવ લેવાનું. ફોર વિચ આશાવાદ ઇન ઓપ્ટિમિઝમથી. નાવ થર્ડ વન ઇઝ optimism as a human nature. Optimism is a human nature implies a good psychological health. મનોવૈજ્ઞાનિક હેલ્થ કેવી સારી હોવી જોઈએ. It shows a positive base that people hold about themselves like cheerful, enthusiasm and spirit. એટલે કોઈ પર્સન હોય ને પોઝિટિવ લેવલમાં સ્પિરિટ, ગુડ ક્વોલિટીઝ ને એને બોનસ આપવામાં આવે. કોઈ એમ્પ્લોય હોય, કોઈ વર્કર હોય તે કોઈ કંપનીમાં જોબ કરતું હોય તો ટાઈમે એને બોનસ આપવામાં આવે કે પછી કોઈ ગિફ્ટ્સ આપવામાં આવે, ટ્રેન કરવામાં આવે, એને ઓપ્ટિમાઇઝ કરવામાં આવે. હ્યુમનનો નેચર એવી રીતના હોય કે જો એ સારી રીતે પોઝિટિવલી વર્ક કરતું હોય તો એને એન્કરેજ કરવામાં આવે કે જેથી કરીને વધુ સારું વર્ક કરે. નાવ ઓપ્ટિમિઝમ એઝ અ ઇન્ડિવિજ્યુઅલ ડિફરન્સીસ. આ બધા વચ્ચે એના ઇન્ડિવિજ્યુઅલ પોતાના ડિફરન્સીસ હોય છે. અ પર્સન કેન હેવ અ વેરીફાઈંગ અ ડિગ્રી ઓફ હ્યુમન બિહેવિયર એન્ડ ઓલ્સો ઇટ શોઝ સ્પેસિફિક ઇન્ડિવિજ્યુઅલ સ્ટાઇલ ટુ ટ્રીટ ડિફરન્ટલી.
લાઈક કોઝિસ આઉટકમ્સ ઓફ ફેલર, એટલે ફેલર એનું ઘડી ઘડી સામે નહીં લાવવાનું, બરાબર, કે જેથી કરીને એ નિરાશ થઈ જાય. મિસફોર્ચ્યુન ઓર બેડ ઇવેન્ટ્સ, કે એની ખરાબ કે સારી હેબિટ છે એ બધાની સામે ફ્લો નહીં કરવાની. લાઈક પ્રિઝર્વનેસ, હેલ્થ, એની હેલ્થ છે, પ્રિઝર્વનેસ છે, એની અચીવમેન્ટ છે, એ બધું એને બોલી અને એનું એન્કરેજમેન્ટ વધારવાનું, બરાબર. નાવ ફિફ્થ વન ઇઝ અ લિટલ વર્સિસ big optimism. Little versus big optimism. This intensity degree, it means degree of a level. What is the level of degree? Optimism different, એને different બનાવવામાં આવે છે. Little optimism involves limited expectation about the positive outcomes, whereas a big optimism and also means a large expectation of positive outcomes. જે large expectation હશે તેનાથી outcomes વધે. બધા એમ કે મોટું મોટું વિચારવાનું નહીં, જેટલું આપણાથી થાય એટલું વિચારવાનું નહીં. Nothing is better than that, કે આપણે સારું વિચારીએ, સારું કરીએ. ઓકે. નાવ 6 one is optimism versus pessimism. Both of them are mutually exclusive, opposite to one another. બરાબર. ગુડ ઓર બેડ આઉટકમ્સ ડિપેન્ડ ઓન એટ્રીબ્યુશન ઉપર ડિપેન્ડન્ટ હોય છે કે આપણે ગુડ છે કે બેડ, આપણી હેબિટ્સ કેવી છે. એન્ડ ઓપ્ટિમિસ્ટિક પર્સન વિલ ટેક અ ફેલિયર એઝ અ બેઝ ટુ વર્ક હાર્ડર. એને સારું કામ કર્યું હશે તો જ એને ફેલર મળી હશે, એટલે કાંઈક કામ કરે છે, સાવ ના કરવા કરતાં થોડું કંઈ કરી અને ફેલર મેળવવી સારી છે. 7th one is optimism and personal life. Optimism and personal life, it can make a life interesting and worth living. An optimism person enjoy every situation and sustains efforts for better outcomes. બધી સિચ્યુએશનને સારી રીતે આપણે હેન્ડલ કરીએ, બધી સિચ્યુએશન, ખરાબ સિચ્યુએશનમાં જો આપણે હેપી રહેતા શીખી જઈએ તો ઇટ બીકમ બેટર આઉટકમ, આપણને સારું એવું આઉટપુટ મળશે. An optimistic person is a frank, free, enthusiastic, cooperative, open-minded and also assets to the company, society and nation. કંપની, સોસાયટી અને નેશન માટે કેવા કેવા સારા રહેશે પર્સન, તો કે કેવા, તો કે મિનિંગફુલ હોય, ચીયરફુલ હોય, એન્કરેજમેન્ટ હોય, કોઓપરેટિવ કરવાવાળા માણસ હોય, જેથી કરીને ઓર્ગેનાઇઝેશનલ બિહેવિયરનું પોઝિટિવનેસ ઇન્ક્રીઝ થાય છે. Now 8, desirability of optimism in workplace. Optimism in a workplace is a so seen that a characteristic like preservation, achievement, cooperation, etc. We can see that optimism in personal life, આપણે જોયું એમાં જ કે પર્સનલ લાઈફમાં આપણે કેવી રીતના જોયું, એવી જ રીતના આમાં પણ એનું આર્ટ શું છે, એની હેલ્થ શું છે, એ બધું વેલ્યુએબલ, એને સારા ગણવાના. ટૂંકમાં આપણે એમ્પ્લોય હોય એને સારી રીતે બોલી અને સારી રીતે કહી અને એને ડિઝાયરેબલ બનાવવાના એના પ્લેસ માટે, કોઈ જગ્યાએ વર્ક કરતા હોય એના માટે. Now second one is a hope. Hope is a strong feeling that what we wanted will happen. હોપ એ શું વસ્તુ છે, આમાં શું કહેવા માગે છે કે હોપ ઇઝ અ સ્ટ્રોંગ ફિલિંગ ધેટ વોટ વી વોન્ટેડ વિલ હેપન. શું થવાનું છે આગળ ફોર ફ્યુચર. હોપ કોના માટે હોય તો કે ફ્યુચર માટે જ હોય ઓલવેઝ. શું થવાનું છે ફ્યુચરમાં એના માટે સ્ટ્રોંગ ફિલિંગ જે આવતી હોય ને, ઇટ્સ કોલ્ડ હોપ. કોના દ્વારા આપવામાં આવી છે તો કે વેબસ્ટર્સ ન્યૂ ડિક્શનરી, એ ડિક્શનરીમાંથી લેવામાં આવી છે. હોપ ઇઝ અ મોર central concept of positive psychological concept. It is used in a terms of optimistic advice offered by friends, relatives, consumers, કાઉન્સેલર્સ ઇન એડવાન્સ. આપણને હોપ કોણ બતાવે તો કે આપણા ફ્રેન્ડ્સ બતાવે, રિલેટિવ્સ બતાવે, કાઉન્સેલર્સ બતાવે, આપણે આજુબાજુના રહેલા વ્યક્તિ આપણને હોપ બતાવે કે જેથી કરીને આપણે ફ્યુચર માટે કોઈ સારું એવું અચીવમેન્ટ કરી શકીએ અને એના માટે આપણને સ્ટ્રોંગ ફિલિંગ અપાવે કે જેથી કરીને આ ફ્યુચરમાં આ વસ્તુ બનવાની છે. ઇટ્સ એ કોલ્ડ હોપ. ઇટ ઇઝ નોટ ઓનલી પર્સન ડિટરમાઇન્ડ ધેટ ગોલ એન્ડ કેન ડઝ સર્ટેનલી અચીવડ. એવું કમ્પલસરી નથી કે ગોલને અચીવ કરવું એ જ આપણા માટે કમ્પ્લીટલી હોપ છે એમ, એને ના પણ ન કરી શકાય. એનો હવે આપણે એક્સપ્લેનેશન જોઈએ. વોટ ઇઝ ધ હોપ? હોપ ઇઝ વન ઓફ ધ સ્ટ્રેન્થ ઓર બિલીફ ઓફ બેસ્ટ થિંગ હેપીનેસ ઇન ધ પ્રેઝન્ટ એન્ડ ધ ફ્યુચર બાય ધ ફ્યુઅલ ઓફ એનર્જી પર્સન. સારા એવા એનર્જેટિક પર્સન પાસે રહીને તો આપણને ફીલ સારી આવે, એનર્જીવાળી આવે, બરાબર છે. લાઈક આપણે જોઈએ કે ટીવીમાં, સિરિયલમાં કે કોઈ સારા એવા કેરેક્ટરને જોઈને આપણને સારું એવું ફીલ થતું, કે જ્યારે ખરાબ એવા કેરેક્ટરને જોઈને આપણને એના ઉપર ગુસ્સો ને ઉપર થતું હોય છે. નાવ હેપીનેસ. થર્ડ, વોટ ઇઝ ધ હેપીનેસ? હેપીનેસ ઇઝ અ કરંટ સબ્જેક્ટિવ ફિલિંગ ઓફ પ્લેઝર, fortune and convince concerned with the past, future, present events, situation and outcomes, and only optimistic can be
હેપી. હેપીનેસ ક્યારે હોય તો કે પ્રેઝન્ટમાં. હેપીનેસ હોપ આપણે ક્યારે કીધું હતું તો કે હોપ ફ્યુચરમાં હોય છે, જ્યારે કે હેપીનેસ પ્રેઝન્ટમાં હોય છે. આપણને કોઈ વર્ક કરવા માટે હેપીનેસ હોય તો જ આપણે વર્ક કરી શકવાના છે. જો એના માટે કોઈ આપણને હેપીનેસ ન હોય, કોઈ આપણને પરાણે કામ કરવું હોય તો ઇટ્સ નોટ હેપીનેસ ફૂલી આપણે કામ કરી શકીએ, બરાબર. એટલે કરંટને લઈને હેપીનેસ આપણને ક્યાં સુધી તો આપણું પાસ્ટ બતાવે છે, પ્રેઝન્ટ બતાવે, ઓલ્સો ફ્યુચર બતાવે છે કે આપણું હેપીનેસ લઈને આપણે વર્ક કરીએ તો આપણું ફ્યુચર એ શું રહેશે. સિચ્યુએશન ઉપર આપણે ડિપેન્ડ કરવાનું હોય છે કે સિચ્યુએશન ખરાબ હોય તો એને આપણે આઉટકમ આપણે બહાર કેવી રીતના દેખાવ કરશું, તો કે હેપીનેસ રહેશું તો એ સિચ્યુએશન એ જલ્દી ખતમ થઈ જશે. એટલે ઓલવેઝ બી હેપી. નાવ નેક્સ્ટ, components of happiness, in which first life psychology accepts one's judgment of life. લાઈફ ફિલોસોફી શું હોવી જોઈએ તો કે one's judgment of life. Second is the current state feeling of pleasure. કરંટ સ્ટેટ હોવું જોઈએ, એટલે અત્યારે ફ્યુચરમાં મેં કીધું પ્રેઝન્ટમાં હોવું જોઈએ. હોપ છે એ ફ્યુચરમાં હોવું જોઈએ, કે હેપીનેસ કરંટમાં હોવી જોઈએ. ઇટ મીન્સ કે કરંટ સ્ટેટ. મોર પોઝિટિવ એક્સપિરિયન્સ. આપણે કોઈ પણ વસ્તુ કરતા હોય તો એના માટે હેપીનેસફુલી કરીએ તો એ આપણને વધારે પોઝિટિવ એનર્જી આપે છે ને વધારે પોઝિટિવલી અને કામ કરવાની વધારે મજા લેવડાવે છે કે જ્યારે હેપીનેસ સાથે કરીએ તો. લો લેવલ ઓફ અનપ્લેઝન્ટ ઇમોશન્સને એન્ડ મૂડ્સને ઇમોશન્સ, અનપ્લેઝન્ટ ઇમોશન્સ હોય કે મૂડ્સ હોય ને એને લો લેવલ આપી દે છે. ઇટ મીન્સ કે આપણો મૂડ લેસ હોય કે જો આપણે હેપીનેસ સાથે વર્ક કરીએ તો એ બધું લો થઈ જાય છે. સાઉન્ડ સાયકોલોજીકલ સ્ટેટ અને હેલ્થ. આપણે સાઉન્ડ સાથે વર્ક કરીએ તો હેપીનેસ, આપણે ઓલવેઝ હેપી હોય ત્યારે સાઉન્ડ સાથે વર્ક કરીએ છીએ ને સાયકોલોજીકલ સ્ટેટને હેલ્થ માટે બહુ સારું બતાવવામાં આવ્યું છે. નાવ ફિફ્થ ઇઝ અ ઇમોશનલ ઇન્ટેલિજન્સ, ઇન વિચ we can see that the capacity for recognizing our own feeling in a relation to others, for motivating ourselves and managing emotions will in ourselves and in our relationships. ઇમોશનલ ઇન્ટેલિજન્સ કેની સાથે કનેક્ટ છે તો કે આપણા થિંગ્સ અને આપણા રિલેશનશિપ સાથે કનેક્ટ કરવામાં આવે છે. ફોર વિચ તો કે કેપેસિટી ઓફ રેકગ્નાઇઝિંગ કેપેસિટી શું છે એના લીધે. ટર્મ્સ ઓફ રિલેટેડ રેસિડેન્સી ઓફ હાર્ડલેસ સ્પિરિટ, એની સ્પિરિટ કેવડી છે, એની ફ્લેક્સિબિલિટી શું છે અને એને ઓપિનિયન એના કહેવા છે, એના લીધે ઇમોશનલ ઇન્ટેલિજન્સ કરવામાં આવે છે. નાવ આ કોને આપવામાં આવી છે તો કે ડાયનલ કોલમેન. કેરેક્ટરિસ્ટિક 5 ડિમેન્શન્સ આપવામાં આવે છે. સેલ્ફ અવેરનેસ, કે ઇમોશનલ ઇન્ટેલિજન્સ શેનાથી ક્રિએટ થાય છે તો કે સેલ્ફ અવેરનેસ, સેલ્ફ મેનેજમેન્ટ, સેલ્ફ મોટિવેશન, એમ્પાથી એન્ડ સોશિયલ સ્કિલ્સ. આ બધાને લીધે ઇમોશનલ ઇન્ટેલિજન્સ ક્લિયર થાય છે. નાવ વી કેન સી ધેટ self efficiency. What is the self efficiency? We can see that the self awareness involves self understanding, know the one true feeling. એની ફિલિંગ કેવી રીતના હતી એ પ્રમાણે સેલ્ફ અવેરનેસ આપવામાં આવે છે. વોટ ઇઝ ધ સેલ્ફ મેનેજમેન્ટ? સેલ્ફ મેનેજમેન્ટ શું હતું કે ઇટ ઇન્વોલ્વ્સ હાર્ડલી વર્ક ઇન ઇમોશનલ એન્ડ ફેસિલિટીઝ. તો કે ફેસિલિટીને લઈને જે વર્ક કરવામાં આવે છે અને એને સેલ્ફ મેનેજમેન્ટ કહેવામાં આવે છે. થર્ડ વન ઇઝ સેલ્ફ મોટિવેશન. સેલ્ફ મોટિવેશન એટલે શું તો કે સેલ્ફ મોટિવેશન કેવી રીતના આપવામાં આવે છે તો કે પોતાની જાતને પોઝિટિવલી એફર્ટ કરીને સેલ્ફ મોટિવેશન આપવામાં આવે છે. એમ્પાથી એટલે ઇટ મીન્સ સહાનુભૂતિ કેવી રીતના આપવામાં આવે છે તો કે સહાનુભૂતિ બિંગ સેન્સિટિવ એન્ડ ફિલિંગ, બધાની ફિલિંગને લઈને કોઈની સારી ફિલિંગને લઈને સહાનુભૂતિ આપવામાં આવે છે. સોશિયલ સ્કિલ એટલે સોશિયલ સ્કિલ કેવી રીતે એબિલિટી ટુ ગાઈડ અધર ઇમોશન્સ એન્ડ વે ધ એક્ટ, કઈ રીતે એક્ટ કે ઇમોશન્સ થતું હોય એ વેમાં આપણે ઢળીને સાથે એની સાથે કોઈ વર્ક કરીએ તો એની સાથે આપણને સોશિયલ સ્કિલ આપવામાં આવે છે. એન્ડ નાવ લાસ્ટ ઇઝ ધ સેલ્ફ એફિશિયન્સી. વોટ ઇઝ ધ સેલ્ફ એફિશિયન્સી? Self-efficiency refers to an individual's conviction about his or her ability. પોતાની કોઈ વ્યક્તિની બોય હોય કે ગર્લ એની એબિલિટી શું છે ને એ દર્શાવે છે સેલ્ફ એફિશિયન્સી. ટુ મોબિલાઇઝ મોટિવેશન, cognitive resources and the courses of actions needed to successfully execute a specific task within a given context. કોન્ટેક્સ્ટમાં કોઈ સ્પેસિફિક ટાસ્ક આપવામાં આવે, એ ટાસ્કના આધારે એને મોટિવેશન આપવામાં આવે, એને કોગ્નિટિવ રિસોર્સિસ આપવામાં આવે એન્ડ ઓલ્સો કોર્सेस ઓફ એક્શન આપવામાં આવે કે જેના કારણે આપણને ખબર પડે છે કે આ કેટલો આગળ છે અને કેટલો પાછળ છે. મતલબ આપણે કહેવાનું કે એની એફિશિયન્સી શું છે ને એ માપી લેવામાં આવે છે ફોર ધ સ્પેશિયલ ટાસ્ક કરાવીને.
કોઈ આપવામાં આવી છે તો કે ફ્રેડ લુથાસ દ્વારા આપવામાં આવી છે. એના કેરેક્ટરિસ્ટિક જોઈએ તો સેલ્ફ એફિશિયન્સીના ફર્સ્ટ કેરેક્ટર ઇઝ પર્સનલ બિલીફ ઓફ કેપેબિલિટીઝ. એની કેપેબિલિટીઝ શું છે ને દર્શાવવામાં આવે છે. ઇન વિચ વી કેન સી ધેટ ઇન રિફર્સ અ સ્ટ્રોંગ બિલીફ ઓફ અ પીપલ દે આર કેપેબલ અકોમ્બોલિશિસ ઇન ધ ટાસ્ક ઇન ફ્યુચર. ફ્યુચરમાં શું ટાસ્ક થશે ને એ પર્સનલની બિલીફ સાથે રિક્વાયરમેન્ટ, એની પર્સનલી બિલીફ શું છે ને એની સાથે રિક્વાયર્ડ હોય છે. ઇટ ઇઝ ધ પાવર એન્ડ કેપેસિટી ઓફ પ્રોડ્યુસ ડિઝાયર્ડ ધ ઇફેક્ટ. પાવર, એનો પાવર કેટલો છે, એનું ડિઝાયરમેન્ટ કેટલું છે, આમાં કેટલો ઇન્વોલ્વ છે, એ વસ્તુ કોના દ્વારા આપવામાં આવે છે તો કે પર્સનલ બિલીફ ઓફ કેપેબિલિટીઝ. નાવ સેકન્ડ, સ્પેસિફિક ટાસ્ક. કોઈ સ્પેસિફિક ટાસ્ક કેવી રીતના આપવામાં આવે તો કે સેલ્ફ એફિશિયન્સી ઇઝ રિલેટેડ ટુ સ્પેસિફિક પાવર ટાસ્ક. ઇટ ઇઝ અ વેરાયટીઝ ઓફ ડિફરન્ટ ટાસ્ક એન્ડ સિચ્યુએશન. અલગ અલગ ટાસ્કમાં અલગ અલગ સિચ્યુએશન. બધા ટાસ્ક કેમ સેમ આવવાના નથી. ઇટ મીન્સ સ્પેસિફિક ટાસ્ક કોઈ આપવામાં આવે તો એમાં એનું લેવલ કેવડું હોય છે ને એ ખબર પડે. લાઈક આપણે કોઈ એક્ઝામ આપી, યુપીએસસી જીપીએસસી ક્રેક કરવા જઈએ તો એ એક્ઝામ ક્યારેક બધા માટે બધાનું લેવલ અલગ અલગ હોય છે. રીડિંગ લેવલ કોઈ અમુકે 3 મહિના પ્રિપેર કર્યું હોય છે, અમુકે 3-4 મંથ્સ કર્યું છે, અમુકે 3 ડેઝ પ્રિપેરેશન કરે, પછી એ ક્રેક કરી શકે ન કરી શકે. એ સ્પેશિયલ ટાસ્ક, એક ટાસ્ક આપવામાં આવે કે જેના દ્વારા ક્લિયર કરી લે તો એ વ્યક્તિને benefit મળે છે. નાવ થર્ડ ઇઝ અ લેવલ ઓફ સેલ્ફ એફિશિયન્સી. વોટ ઇઝ ધ લેવલ ઓફ સેલ્ફ એફિશિયન્સી? ઇટ કેન બી હાઈ ઓર લો. લેવલ ઓફ એફિશિયન્સી કેવી રીતે ડિઝાયર કરવામાં આવે છે તો કાં તો એ હાઈ હોય છે ને કાં તો એ લો હોય છે. પીપલ હુ બિલીવ ધેટ ધે કેન પરફોર્મ વેલ ઓન સ્પેસિફિક ટાસ્ક હેવ હાઈ સેલ્ફ એફિશિયન્સી. કોઈ પીપલ હોય એને એવું માની જ લીધું હોય કે ના મને આ એફિશિયન્સી, મને આમાં સેલ્ફ કોન્ફિડન્સ હોય કે મને આમાં હું પાસ કરી જ લઈશ, હું ક્રેશ કરી જ લઈશ, કે હું આ વસ્તુ અચીવ કરી જ લઈશ. તો એ વસ્તુ જે લેવલ હોય છે એ એનો હાઈ લેવલ હોય છે અને એ હાઈ લેવલ છે ને એ સેલ્ફ એફિશિયન્સીને આગળ લઈ જાય છે. Fourth is the self-efficiency and performance. So what is the self-efficiency and performance? There is a different relationship between level of efficiency and level of work related to performance. Performance અને efficiency વચ્ચે અમુક લેવલ આપવામાં આવે છે કે જે એફિશિયન્સી લેવલ હાઈ સેલ્ફ એફિશિયન્સી લીડ્સ ટુ બેટર પરફોર્મન્સ. જો એનું લેવલ એફિશિયન્સીનું લેવલ હાઈ હશે તો એનું પરફોર્મન્સ બેટર રહેશે. Now fifth one, sorry. Self-efficiency and other elements of positive organizational behavior. Self-efficiency and positive self-esteem. What is the self-efficiency and self-esteem? બે વચ્ચે શું ડિફરન્સ છે? સેલ્ફ એફિશિયન્સી અને એસ્ટીમ ઇટ મીન્સ સ્વસન્માન, પોતાનું સન્માન તો બધાને હોય જ પાલું. બોથ આર ડિફરન્ટ, બંને અલગ અલગ હોય છે. પણ સેલ્ફ એસ્ટીમ ઇઝ અ ટ્રેટ ટુ સ્ટેબલ વેર એઝ અ સેલ્ફ એફિશિયન્સી ઇન ચેન્જિંગ ધ ઓવર ટાઈમ એઝ અ ન્યૂ ટાસ્ક ઓફ અસાઇન. નવો ટાસ્ક અસાઇન કરે છે જ્યારે સેલ્ફ એસ્ટીમ પૂરું થાય છે ત્યારે. એટલે બંને ડિફરન્ટ દર્શાવવામાં આવે છે. સેલ્ફ એસ્ટીમ ઇઝ એમ્ડ એની રિસ્પેક્ટ વન correct position and whereas efficiency correct assessment of one future success in the life. સક્સેસ લાઈફમાં કેટલો છે અને કેટલો ફેલિયર છે ને એ વસ્તુ સેલ્ફ એસ્ટીમ દ્વારા જાણવામાં આવે છે. સેલ્ફ એસ્ટીમ ઇટ મીન્સ ઓલ્સો ઇગો. સેલ્ફ એફિશિયન્સી વર્સિસ એક્સપેક્ટન્સી. સેલ્ફ એફિશિયન્સી શું છે અને એની એક્સપેક્ટન્સી કેટલી છે ને એ સેલ્ફ એફિશિયન્સી એન્ડ એક્સપેક્ટન્સીમાં જાણવામાં આવે છે. એ સેલ્ફ વાઇડર ટર્મ ઇન્વોલ્વ્સ અ પર્સન એબિલિટી, એની સ્કિલ છે, એની એબિલિટી શું છે, એની સ્કિલ શું છે, કે એનું નોલેજ કેટલું, એની પાસે એક્સપિરિયન્સ કેટલો છે, એ સેલ્ફ એફિશિયન્સી અને એક્સપેક્ટન્સીમાં જાણવામાં આવે છે. લાઈક આપણે જોઈએ એના રિએક્શન તો કે ઇમોશનલ હોય છે, કે સ્ટ્રેસફુલી હોય છે, ફિઝિકલ ફાઇટર હોય છે, એક્સપેક્ટન્સી હોય છે, એનો બિહેવિયર કેવું હોય છે એ આપણને બહાર આવતું જણાય છે ઇન એક્સપેક્ટન્સીમાં. સેલ્ફ એફિશિયન્સીમાં એના ફેસ જોઈને, એના ફીચર્સ જોઈને, એના ફેસના એના ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે આનામાં સ્કિલ કેટલી છે, આમાં એબિલિટી કેટલી છે, કે પછી એ ફેલિયર છે કે સક્સેસ છે, એનો ફિઝિકલ ફિટ કેટલી છે, આ બધું એના આઉટકમ્સ એના ફેસ પર બહાર આવી જાય છે. ઇટ ઇઝ જજમેન્ટ ઓફ પ્રોબેબલ કોન્સિક્વન્સ ધેટ બિહેવિયર વિલ પ્રોડ્યુસ ડિઝાયર રિઝલ્ટ. પરિણામે એનું રિઝલ્ટ કેવું આવે છે તો કે કોન્સિક્વન્સ, બિહેવિયર એનું કેવું હોય છે એના ઉપર એનું રિઝલ્ટ આપવામાં આવે છે સેલ્ફ એફિશિયન્સી. સો થેન્ક યુ વેરી મચ.